સન્નિષ્ઠ સેવાની કરીએ સાધના, જન સેવાની આરાધના. સહજ સરળ રીતિ ને આપણી જનહિત ની નીતિ, સહજ સરળ રીતિ ને આપણી જનહિત ની નીતિ, સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાત ની, યશ ગાથા ગુજરાત ની. નમસ્કાર દર્શક મિત્રો, જનસેવાના દ્રઢ સંકલ્પ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકાર ગુજરાતની અવિરત વિકાસ યાત્રાને નવા શિખરો સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છે. આપણું ગુજરાત વિકાસની આ યાત્રામાં સતત આગળ વધતું રહે તેવી અભિલાષા સાથે શરૂ કરીએ આપણો લોકપ્રિય કાર્યક્રમ યશગાથા ગુજરાતની. નવ સેન્ટર ફોર ન્યૂ એજ ગ્લોબલ ફિનાન્શિયલ સર્વિસીસ આ થીમ સાથે તાજેતરમાં જ ઇન્ફિનિટી ફોરમ 2.0નું આયોજન ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે કરવામાં આવ્યું હતું. આ ફોરમમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કર્યું હતું અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો બ્રેઇન ચાઇલ્ડ કોન્સેપ્ટ ગિફ્ટ સિટી ગુજરાત સહિત ભારતના ભવિષ્યની આશા અપેક્ષાઓને આકાર આપી રહ્યો છે. અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વર્લ્ડ ક્લાસ વર્ક કલ્ચર અને યુનિક ઇનિશિયેટિવ્સના સમન્વય ધરાવતું ગિફ્ટ સિટી ગુજરાત સરકારના આગવા આયોજન અને અભિનવ પ્રયાસોનું ઉત્તમ ઉદાહરણ આપી રહ્યું છે, જેનું સાક્ષી આજે આખું વિશ્વ છે. ગિફ્ટ સિટીના ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટરે ગુજરાતને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ફાઇનાન્શિયલ સર્વિસીસ હબની ઓળખ અપાવી છે, ત્યારે ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટર્સ ઓથોરિટી IFSCA અને ભારત સરકારના નેજા હેઠળ તાજેતરમાં ગિફ્ટ સિટીએ ઇન્ફિનિટી ફોરમ 2.0નું આયોજન કર્યું હતું. ફિનટેક સેક્ટર અને ડિજિટલ ઇકોનોમીમાં નવી તકોના લીડરશિપ પ્લેટફોર્મ ઇન્ફિનિટી ફોરમનો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શુભારંભ કરાવ્યો હતો, જ્યાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે અમે ગિફ્ટ સિટીને અદ્યતન વૈશ્વિક ધિરાણ અને ટેકનોલોજી સેવાઓનું આંતરરાષ્ટ્રીય કેન્દ્ર બનાવવા ઈચ્છીએ છીએ. ગિફ્ટ સિટી દ્વારા આપવામાં આવતી સેવાઓ અને ઉત્પાદનો દુનિયાના પડકારોનું સમાધાન કરવામાં મદદરૂપ થશે, જેમાં તમામ હિતધારકો મોટી ભૂમિકા ભજવશે. હમ ગિફ્ટ સિટી કો ન્યૂ એજ ગ્લોબલ ફાઇનાન્શિયલ એન્ડ ટેકનોલોજી સર્વિસીસ કા ગ્લોબલ નર્વ સેન્ટર બનાના ચાહતે હૈ. મુજે વિશ્વાસ હૈ ગિફ્ટ સિટી કે પ્રોડક્ટ્સ और सर्विसेज विश्व के सामने खड़ी चुनौतियों का समाधान करने में मदद करेंगे और इसमें आप सभी स्टेक होल्डर्स की बहुत बड़ी भूमिका है. હાલ ભારત દુનિયામાં ફિનટેક બજારોમાં સૌથી વધુ ઝડપથી વૃદ્ધિ કરતા બજારો પૈકીનું એક છે તેમ જણાવતા પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું હતું કે ફિનટેક ક્ષેત્રમાં ભારતની ક્ષમતા ગિફ્ટ IFSCAના વિઝન સાથે સુસંગત છે, જેના પરિણામે આ ફિનટેક ક્ષેત્રનું ઝડપથી વિકસતું કેન્દ્ર બની ગયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે ફિનટેક ઇનોવેશન સાથે અપાર તકો લાવનારું માધ્યમ છે અને આવી તકોનો વ્યાપક લાભ લેવા ગુજરાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશાદર્શનમાં દેશની પહેલી ફાઇનાન્શિયલ ટેક સિટી ગિફ્ટ સિટીની સ્થાપના કરી છે, તેમજ રાજ્યની IT/ITES પોલિસીના લાભ ફિનટેક ઇન્ડસ્ટ્રીને મળી રહ્યા છે. આ ગુજરાતને દેશમાં પોલિસી ડ્રિવન છે, પ્રોબેબલ ગવર્નન્સ ઓર ડેવલપમેન્ટ કા રોલ મોડેલ બના છે. इसी के परिणाम स्वरूप आज जब दुनिया के देश भारत के साथ साझेदारी करना चाहता है तो उनके लिए गुजरात और गिफ्ट सिटी बेस्ट डेस्टिनेशन फॉर इन्वेस्टमेंट बन गए.
हमारी आईटी और आईटी पॉलिसीज के फिनटेक इंडस्ट्रीज को काफी लाभ मिल रहा है। इसी के परिणाम स्वरूप आज गिफ्ट सिटी में 450 से अधिक यूनिट ऑपरेशनल है। इन इन्वेस्टर्स के माध्यम से हम भारत को वर्ल्ड मार्केट से जोड़ने की दिशा में आगे बढ़ रहे हैं। नवा डेवलपमेंट प्लान अन्वये टाउन प्लानिंग स्कीम बनता गिफ्ट सिटी नजीक बधीज सोशल इन्फ्रास्ट्रक्चर सुविधा साथे विशाळ टाउनशिप बनशे तेम जणावता मुख्यमंत्री श्रीए कह्यु हतु के गिफ्ट सिटी ना फेज 2 नो डेवलपमेंट प्लान तैयार छे, जेमा 886 एकर विस्तार ने वधारीने 3300 एकर विस्तार करायो छे। आ डेवलपमेंट प्लान वाइब्रंट समिट 2024 पहला जाहिर करवामां आवशे। आ अवसरे गिफ्ट सिटीना चेरमेन डॉक्टर हसमुख अढ़िया, मुख्य सचिव श्री राजकुमार, गिफ्ट सिटीना एमडी श्री तपन रे, नाणा विभागना अधिक मुख्य सचिव श्री जेपी गुप्ता सहित देशना फिनटेक अने फाइनेंशियल प्रोफेशनल्स सहभागी थया हता। जान्युआरी 2024 मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल नेतृत्व में वाइब्रंट गुजरात ग्लोबल समिट नी 10मी एडिशन नू आयोजन गेटवे टू द फ्यूचर नी थीम साथे थवा जई रह्यु छे। आ समिट ना पूर्वार्ध रूपे गुजरात सरकार द्वारा विविध प्रकारना आयोजनो थई रह्या छे। प्रधानमंत्री श्री नरेन्द्र भाई मोदीए देशना टैलेंट पूलना सामर्थ्यने प्रोत्साहन आपी विकसित भारतना लक्ष्यने पार पाडवा माटे स्टार्टअप इनोवेशन नवाचारने अग्रता आपी छे। ત્યારે સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટર્સ અને એન્જલ નેટવર્ક્સના વિચારોના આદાન પ્રદાનના એક સક્ષમ પ્લેટફોર્મ તરીકે ગુજરાતને દેશ વિદેશ સાથે સાંકળવા માટે તાજેતરમાં આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2023નું આયોજન કરવામાં આવ્યું હતું। આ પ્રી વાયબ્રન્ટ ઇવેન્ટનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો। આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રી વાયબ્રન્ટ ઇવેન્ટ તરીકે આ સ્ટાર્ટઅપ કોન્ક્લેવ ગુજરાત અને દેશના યુવા સ્ટાર્ટઅપને દુનિયા સાથે જોડવા તેમજ ઇનોવેટિવ આઈડિયાઝ અને નોલેજ શેરિંગ માટે ઉત્તમ માધ્યમ બનશે। યુવા શક્તિ કે શામક છે વિકસિત ભારત એન્ડ 2047 કે લક્ષ્ય કે સાથ પ્રધાનમંત્રી જીને નયે ભારત કે લિયે સ્ટાર્ટઅપ ઇનોવેશન કો પ્રાયોરિટી દી। હમારે પ્રધાનમંત્રી જી હંમેશા સમય કે आगे की सोच रखते हैं। युवा साथियों को सबको उनके नए विचार और उनके संकल्पों को साकार करने के लिए प्रधानमंत्री जी ने 3S का कॉन्सेप्ट दिया है। स्पोर्ट्स, स्किल और स्टार्टअप, इन तीनों सेक्टर के ग्लोबल कॉम्पिटिशन में आज भारत का युवा अपनी विशेष पहचान बना चुका है। પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2016 સ્ટાર્ટઅપ ઇન્ડિયા કાર્યક્રમ શરૂ કરાવ્યો છે તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે સ્ટાર્ટઅપ ઇન્ડિયાની સફળતાને પગલે ભારત વિશ્વની ત્રીજી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બન્યું છે। આ સિદ્ધિ પાછળ દેશના યુવાઓના સામર્થ્યને ગ્લોબલ પ્લેટફોર્મ આપવાની પ્રધાનમંત્રીશ્રીની ગેરંટી છે। આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ન્યૂ ઇન્ડિયા વાઇબ્રન્ટ હેકાથોન 2023ના વિજેતાઓને એવોર્ડ, પ્રમાણપત્ર તેમજ ઇન્વેસ્ટર સ્પીચના વિજેતાઓને ચેક અર્પણ કર્યા હતા। આ સાથે જ મુખ્યમંત્રીશ્રીએ આઈ હબની કોફી ટેબલ બુક અને હેકેથોન રિપોર્ટ લોન્ચ કર્યો હતો। ગુજરાત સરકારના પ્રોએક્ટિવ ગવર્નન્સ અને ઇન્વેસ્ટર્સ ફ્રેન્ડલી અભિગમ તેમજ મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સીમલેસ કનેક્ટિવિટી, ઇઝ ઓફ લોજિસ્ટિક્સ અને એક્સપોર્ટ ઇકોસિસ્ટમને કારણે ગુજરાત ભારતના એક્સપોર્ટ્સમાં અગ્રીમ ભૂમિકા ભજવી રહ્યું છે। તત્કાલીન મુખ્યમંત્રીશ્રી અને વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિને કારણે આજે ગુજરાત દેશનું એક્સપોર્ટ હબ બન્યું છે। ત્યારે તેમના માર્ગદર્શન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત આગામી સમયમાં વિશ્વ સ્તરે એક્સપોર્ટ હબ બનશે। વાઇબ્રન્ટ સમિટ 2024ના પૂર્વાર્ધ રૂપે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને
પ્રી વાયબ્રન્ટ એક્સપોર્ટર્સ કોન્ફરન્સનું અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2003માં શરૂ કરાવેલી વાયબ્રન્ટ સમિટની ઉત્તરોત્તર સફળતા અને બે દાયકાથી વૈશ્વિક રોકાણકારોના મળી રહેલા જબરદસ્ત પ્રતિસાદથી આજે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દુનિયાભરના રોકાણકારો, ઉદ્યોગકારો અને થોટ લીડર્સ માટે નોલેજ શેરિંગનું ગ્લોબલ પ્લેટફોર્મ બની ચૂકી છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના વેપાર ઉદ્યોગ ક્ષેત્રમાં વિશ્વ સ્તરનો વિકાસ વેગ આપવા બે દાયકા પહેલા વાયબ્રન્ટ ગુજરાત સમિટનું વૃક્ષ રોપ્યું હતું. આજે વૃક્ષ વટવૃક્ષ બનીને દુનિયાભરના રોકાણકારો, ઉદ્યોગકારો, થોટ લીડર્સ માટે નોલેજ શેરિંગનું ગ્લોબલ પ્લેટફોર્મ બની ગયું છે. સાથે જ આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણા ગુજરાતના નાના મોટા વેપાર ઉદ્યોગ વિદેશમાં એક્સપોર્ટ કરવા પણ સક્ષમ બન્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે MSME એકમો પોતાની પ્રોડક્ટની નિકાસ કરી શકે તે માટે ગુજરાત સરકારે માર્કેટ ડેવલપમેન્ટ સહાય યોજના અંતર્ગત કુલ રૂપિયા 43 કરોડની સહાય કરી છે. રાજ્યમાં બે દાયકામાં MSMEની સંખ્યા 3.25 લાખથી વધીને 8 લાખથી વધુએ પહોંચી ગઈ છે, જેના પગલે ગુજરાતે 20 વર્ષમાં ઉત્પાદન અને નિકાસ બંને ક્ષેત્રમાં ખૂબ મોટી હરણફાળ ભરી છે. આ અવસરે ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સહિત વિવિધ ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ અને ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ની પ્રી વાયબ્રન્ટ ઇવેન્ટ રૂપે 14મી કન્વેન્શન્સ ઇન્ડિયા કોન્ક્લેવ 2023નો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રારંભ કરાવ્યો હતો. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ અને કેન્દ્ર સરકારના પ્રવાસન મંત્રાલયના ઇન્ડિયા કન્વેન્શન્સ પ્રમોશન બ્યુરોના સહયોગથી આયોજિત આ 3 દિવસીય કોન્ક્લેવમાં ડેલિગેટ્સ, એક્ઝિબિટર્સ અને બાયર્સ મળીને 400થી વધુ લોકો સહભાગી થયા હતા. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ 2003થી શરૂ થયેલી વાયબ્રન્ટ સમિટની સફળતાએ વિશ્વકક્ષાના આયોજનો સુપેરે પાર પાડવાની ગુજરાતની ક્ષમતા ઉજાગર કરી છે. તેમની વિઝનરી લીડરશિપમાં ભારત હવે વર્લ્ડ વાઇડ માઇસ ડેસ્ટિનેશનના રૂપમાં તૈયાર થઈ રહ્યું છે અને ગુજરાત માઇસ ઇન્ડસ્ટ્રી માટે બેસ્ટ ચોઇસ બનવા સજ્જ છે. પ્રધાનમંત્રીજી કે નેતૃત્વમાં ભારત અબ વર્લ્ડ વાઇડ માઇસ ડેસ્ટિનેશન કે રૂપ મેં તૈયાર હો રહા હૈ. પ્રધાનમંત્રીજી ને હાલ હી મેં દિલ્હી મેં G20 કે દૌરાન ભારત મંડપમ ઓર યશોભૂમિ જૈસે વર્લ્ડ ક્લાસ માઇસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેશ કો સમર્પિત કિયે હૈ. પ્રધાનમંત્રીજી કે માર્ગદર્શન મેં ગુજરાત ને ભી સ્વયં કો માઇસ ઇન્ડસ્ટ્રીઝ કે લિયે બેસ્ટ ચોઇસ કે રૂપ મેં સ્થાપિત કિયા હૈ. આજ ગુજરાત મેં ન કેવલ નેશનલ લેવલ કે કોન્ફરન્સ ઓર મેગા ઇવેન્ટ્સ આયોજિત હોતે હૈ, બલ્કિ હમને કઈ ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ ભી આયોજિત કિયે હૈ. આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં TCGL અને ICPB દ્વારા ઇન્ડિયન સોસાયટી ઓફ બ્લડ ટ્રાન્સફ્યુઝન એન્ડ ઇમ્યુનોહેમેટોલોજી, ઇન્ડિયન એન્ડોડોન્ટિક સોસાયટી, એઇડ સોસાયટી ઓફ ઇન્ડિયા તેમજ ફાયર સિક્યોરિટી એસોસિએશન ઓફ ઇન્ડિયા સાથે રાષ્ટ્રીય MOU તથા ઇન્ટરનેશનલ કોંગ્રેસ એન્ડ કન્વેન્શન્સ એસોસિએશન સાથે આંતરરાષ્ટ્રીય MOU સાઇન કરવામાં આવ્યા હતા. આ અવસરે પ્રવાસન મંત્રી શ્રી મોળુભાઈ બેરા સહિત વિવિધ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં જય અનુસંધાનના મંત્રને સાર્થક કરતા દેશમાં બાયોટેકનોલોજી ક્ષેત્રે સ્વર્ણિમ યુગની શરૂઆત થઈ છે અને ગુજરાત એમાં પણ અગ્રેસર રહેવા સજ્જ છે. તાજેતરમાં બાયોટેકનોલોજી સેક્ટરના પ્રી વાયબ્રન્ટ ઇવેન્ટનું અમદાવાદના સાયન્સ સિટી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે બાયોટેકનોલોજી ઝડપથી વિકસી રહેલી ટેકનોલોજી ઓફ હોપ છે. બાયોટેકનોલોજી સે જુડે સેક્ટર્સ ગુજરાત મેં આયે ઓર યહાં ગ્રો કરે ઇસકે પ્રયાસ
माननीय प्रधानमंत्री जी ने अपने मुख्यमंत्री कार्यकाल में ही शुरू कर दिए थे। 2004 में श्री नरेंद्र भाई के मार्गदर्शन में गुजरात राज्य में बायोटेक्नोलॉजिकल मिशन को शुरू किया गया था। इस मिशन के अंतर्गत बायोटेक्नोलॉजी सेक्टर से जुड़े कई पहलुओं पर ध्यान दिया गया। इसके परिणाम स्वरूप गुजरात बायोटेक्निकल रिसर्च सेंटर, गुजरात बायोटेक्नोलॉजिकल यूनिवर्सिटी, सावली बायोटेक पार्क और सावली टेक्नोलॉजी एंड बिजनेस इंक्यूबेटर जैसे इंस्टीट्यूट आज गुजरात की शोभा बढ़ा रहे हैं। ગુજરાતે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં વર્ષ 2004 થી જ રાજ્યમાં બાયોટેકનોલોજી સેક્ટરના ડેવલપમેન્ટ પર ઝોક આપ્યો છે। ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટર ધરાવતું એક રાજ્ય છે તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે સાવલી નજીકનું બાયોટેકનોલોજી રિસર્ચ એન્ડ ઇન્ક્યુબેશન સેન્ટર દેશના ટોપ 3 માં સ્થાન મેળવતું રહ્યું છે, તેમજ 100 જેટલા સ્ટાર્ટઅપ્સ આ સેન્ટર દ્વારા તૈયાર થયા છે। આ પ્રી વાયબ્રન્ટ સમિટમાં મુખ્યમંત્રી શ્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિવિધ નવીન બાયોટેકનોલોજી પ્રોડક્ટ્સનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, તેમજ બાયોટેકનોલોજી કંપનીઓ સાથે MOU પણ કરવામાં આવ્યા હતા। સરકારી યોજનાઓના લાભ છેક છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ રહી છે। ગુજરાતમાં પણ આ યાત્રાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવી રહ્યું છે। કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ જન જન સુધી પહોંચે, તેના લાભ સર્વે મળવાપાત્ર નાગરિકોને મળે અને 100% સેચ્યુરેશનનો વિચાર સાકાર થાય તે માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 15 નવેમ્બરથી દેશવ્યાપી વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરાવી છે। મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશાદર્શનમાં ગુજરાતભરમાં આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે। આ યાત્રાને જ્વલંત પ્રતિસાદ મળી રહ્યો છે અને કેન્દ્ર રાજ્ય સરકારની યોજનાઓના લાભ સરકાર સામે ચાલીને લોકોને આપવા જાય છે, જેનાથી સુશાસનથી સેવાનો સંકલ્પ ચરિતાર્થ થઈ રહ્યો છે। આગામી 26 જાન્યુઆરી 2024 સુધી યોજાનારી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓ, વિધાનસભાના ઉપાધ્યક્ષ, દંડક, નાયબ દંડક સહિતના પદાધિકારીશ્રીઓ વિવિધ જિલ્લાઓમાં જોડાઈને સરકારી યોજનાઓના લાભ લાભાર્થીઓને હાથોહાથ પહોંચાડશે। ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક લક્ષ્ય અને એક સપનું છે કે આગામી દિવસોની અંદર છેવાડાનો માનવી સરકારની યોજનાથી વંચિત ન રહે, એના માટેની આવી યાત્રાઓ જ્યારે નીકળતી હોય અને એમાંય નિશ્ચિત ભારત સંકલ્પ યાત્રા જ્યારે નીકળી છે અને એના માટે લોકોએ ખૂબ આવકાર આપ્યો છે। તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગર જિલ્લાના લવારપુર ખાતેથી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સહભાગી થયા હતા, જ્યાં મુખ્યમંત્રીશ્રીના હસ્તે ગામના રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું। આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે હવે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી પ્રધાનમંત્રીશ્રીએ અનેક જનહિતકારી યોજનાઓથી દેશમાં વિકાસના અપાર અવસરો ખોલ્યા છે। વડાપ્રધાનશ્રી દરેક યોજનાના કેન્દ્રમાં નાના, ગરીબ, વંચિત અને છેવાડાના માનવીના કલ્યાણનો જ ધ્યેય રાખે છે। આપણા બધાના પ્રયાસથી આપણે આગળ વધવા માટે અને એ આગળ વધવું હોય, વિકસિત ભારત બનાવવું હોય તો તમને બધાને મળવાપાત્ર સરકારી લાભ જે છે એ તમારા ગામ સુધી, તમારા ઘરે સુધી સરકાર પહોંચે અને જેને મળવાપાત્ર જે જે યોજનાનો લાભ મળવાપાત્ર હોય એ તમને મળે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે। આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીએ લાભાર્થીઓને લાભ સહાય વિતરણ કર્યું હતું અને ગ્રામજનો સાથે વાતચીત કરીને તેમને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ જનહિતકારી યોજનાઓના વ્યાપક લાભ જન જન સુધી પહોંચાડવા આ યાત્રા યોજાઈ રહી છે। સેમિકન્ડક્ટર સેક્ટરની મોટી અને અગ્રગણ્ય માઇક્રોન કંપનીના સાણંદ સેમિકન્ડક્ટર પ્લાન્ટની ગતિવિધિઓને વધુ ઝડપી બનાવવા માટે તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં
ટ્રસ્ટ એન્ડ રિટેન્શન એગ્રીમેન્ટ કરવામાં આવ્યા હતા. આ એગ્રીમેન્ટ અંતર્ગત માઇક્રોનને પ્લાન્ટ કાર્યરત કરવા માટે જરૂરી સહયોગ તેમજ નાણાં સહાય અને કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથેના વિભાગોની પ્રક્રિયાઓ સમયસર પૂર્ણ કરવામાં ગુજરાત સરકારનો સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ, કેન્દ્ર સરકારનું ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન તથા ICICI બેંક સહાયક બનશે. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે માઇક્રોનનો આ સેમિકન્ડક્ટર ઉત્પાદન પ્રોજેક્ટ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા, મેક ફોર ધ વર્લ્ડના સંકલ્પને સાકાર કરીને ગુજરાતને સેમિકન્ડક્ટર હબ અવશ્ય બનાવશે. આ અવસરે મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજભાઈ જોશી સહિત વિવિધ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતીય અર્થવ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાની દિશામાં દેશની સંસ્કૃતિ અને ટુરિઝમના વિકાસ પર વિશેષ ભાર મૂક્યો છે, ત્યારે તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાત યુનિવર્સિટી ખાતે આયોજિત 2 દિવસીય કલ્ચરલ ઇકોનોમી કોન્ક્લેવનો પ્રારંભ કરાવ્યો હતો. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે દેશની અર્થવ્યવસ્થા અને સંસ્કૃતિ એકબીજા સાથે જોડાયેલા છે અને એકબીજા પર તેમનો પ્રભાવ છે. દેશની સંસ્કૃતિને ઓળખવી અને અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવી તે દેશના વિકાસ માટે સૌથી મહત્વની બાબત છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાઈ રહેલી આ કલ્ચરલ ઇકોનોમી કોન્ક્લેવ આ ઉદ્દેશ્યને સાર્થક કરવાની દિશામાં મહત્વની સાબિત થશે. આ કાર્યક્રમમાં તેલંગાણાના રાજ્યપાલ તથા પુડુચેરીના ઉપરાજ્યપાલ ડોક્ટર તમિલિસાઈ સૌંદરાજન, ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિર્જા ગુપ્તા સહિત વિવિધ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. યુનેસ્કો દ્વારા તાજેતરમાં આપણા લોકનૃત્ય ગરબાને ઇનટેન્જીબલ કલ્ચરલ હેરિટેજ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક જાહેરાતની ઉજવણી પ્રસંગે અમદાવાદના ભદ્રકાળી મંદિર પરિસર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ નગરદેવી મા ભદ્રકાળીના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા તથા રાસ ગરબાના વિવિધ પ્રકારોને સમાવિષ્ટ કરતો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો હતો. અમદાવાદ ખાતે ભદ્રકાળી મંદિર પરિસર ઉપરાંત બનાસકાંઠામાં અંબાજી મંદિર પરિસર, પંચમહાલમાં પાવાગઢ મંદિર પરિસર અને મહેસાણાના બહુચરાજી મંદિર પરિસર ખાતે મુખ્ય કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને પરંપરાગત ગરબા સાથે વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આ ઐતિહાસિક સિદ્ધિની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ ખાતેના ઉજવણી કાર્યક્રમમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, વિવિધ ધારાસભ્યશ્રીઓ સહિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. યશગાથા ગુજરાતની દર્શક મિત્રો, આ કાર્યક્રમ શ્રેણીનો આજનો એપિસોડ અહીંયા સમાપ્ત થાય છે. ફરીથી મળીશું આવતા સપ્તાહે વિકાસની નવી વાતો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. સન્નિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના. સન્નિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના. સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ, જય ગાથા ગુજરાતની, યશ ગાથા.